નમસ્તે, કેમ છો બધા? મજામાં? હું વિશાખા. હેપી મધર્સ ડે ટુ ઓલ. મમ્મા, કેટલા સરસ શબ્દો છે નહીં? મમ્મી, મોમ, મા, મમ્મા. સાંભળવામાં કેટલી મીઠાશ છે નહીં? તમે કંઈ પણ બોલાવી લો, એની મીઠાશ અને એની તાકાત એટલી જ છે. લોકડાઉનમાં આપણે બધાએ ખૂબ જલસા કર્યા. કોઈકે ડાન્સ કરીને, તો કોઈકે નવા નવા ગીત સગાડીને, કોઈકે નવા નવા ગેમ્સ રમીને, તો કોઈકે નવા નવા પિક્ચરો જોઈને. પણ તમને ખબર છે, આપણા બધાનો એક જલસો સેમ છે: માના હાથનું ચટાકેદાર ખાવાનું ખાઈને. પગાર વગર સતત કરતી આપણી માં કામ, જે ક્યારે પણ કમ્પ્લેન નથી કરતી કે ના હું નહીં બનાવું ખાવાનું, હું આજે થાકી ગઈ છું. એ કેટલું પ્રેમથી આપણને ખવડાવે છે નહીં? તો ચાલો આજે એક મધર્સ ડેના દિવસે એમના માટે એક વિડીયો બનાવ્યો છે અમે જય રણછોડનગર સોસાયટી તરફ. જરૂર જોજો. પ્લીઝ લાઈક, શેર એન્ડ કમેન્ટ. થેન્ક યુ. पकड़ के फिर से सिखा दे, गोदी उठा लेना माँ, आंचल से मेरा मुंह पोंछ देना, मैला सा लागे जहाँ. आंखें दिखाए मुझे जब जिंदगी, याद मुझे आती है तेरे गुस्से की. डांटा भी तो तूने मुझे फूलों की तरह, क्यों नहीं माँ सारी दुनिया तेरी तरह. सुबह से मेरा रखते हथेली ना माँ, तूने कुछ खाया देर से क्यों आई, कोई ना पूछे यहाँ. हीरा कहा कभी ना गिना कहा, मुझे क्यों ऐसे पाला था माँ. तेरी नजर से मुझे देखे ना जहाँ, दुनिया को तो डांटेगी ना माँ. तेरी नजर से मुझे देखे ना जहाँ, दुनिया को तो डांटेगी ना माँ. मुझको शिकायत करनी है सबकी, मुझको सताते हैं माँ. अब तू छुपा ले, पास बुला ले, मन है अकेला यहाँ.